લોકો જે આ પૈસા પાછળની જે દોટ જે મૂકેલી છે તે કેટલી વ્યાજબી છે, અને એમાંથી અમે લોકો કઈ રીતે બહાર રહી શકીએ? શું એ દોટ વ્યાજબી છે કે નથી? પૈસો છે બહિર્પ્રાણ છે. પૈસા માટે સમાનાર્થી શબ્દ વપરાણો છે કે બહિર્પ્રાણ. એક પ્રાણ આપણા હૃદયમાં છે જેના લીધે આપણે હાલીએ ચાલીએ છીએ, અને પૈસો છે બાહ્ય પ્રાણ છે એટલે કે એના લીધે આપણો બધો વ્યવહાર ચાલે છે. એટલે શ્રેષ્ઠ બિઝનેસમેન બનીને પૂર્ણ પુરુષાર્થ પોતાના વ્યવસાયમાં કરીને ખૂબ પૈસો કમાજો જ, એમાં જરાય મીનમેક નથી. આપણે સમાજમાં એમ્પ્લોયમેન્ટ એટલે કે રોજગાર પણ જનરેટ કરવો છે, ભારત દેશને $5 ટ્રિલિયન ઇકોનોમી પણ બનાવવી છે, ભારત દેશને વિકસિત દેશ પણ બનાવવો છે, ભારત દેશને મહાસત્તા પણ બનાવવી છે, અને અમારી દ્રષ્ટિએ જોઈએ તો ભારતને જગતગુરુ પણ બનાવવા છે. એટલે ભારત દેશ વિકસિત, મહાસત્તા અને જગતગુરુ ત્રણેય આપણે બનાવવા છે. એની માટે દરેક યુવાને પુરુષાર્થ કરવો પડશે. એટલે પૈસા પાછળની દોટ એ શબ્દ કદાચ ઘણી વખત આપણે સમાજમાં સાંભળીએ છીએ, પણ એ રિફોર્મ્ડ વેમાં આ વાત છે કે પોતપોતાના વ્યવસાયમાં સખત પુરુષાર્થ કરી અને સારી પેઠે ધન કમાવવું, અને એ ધન પછી તમે સત્શાસ્ત્રોની આજ્ઞા પ્રમાણે તમારા જીવનમાં, તમારા પારિવારિક જીવનમાં, તમારા સામાજિક જીવનમાં તમે સુપેરે વાપરી શકો એવું તમારે આયોજન કરવાનું. અને જે વાત કરી કે દોટમાંથી આપણે કેવી રીતે દૂર રહી શકીએ, તો આંધળી દોટમાંથી દૂર રહેવાનું છે. દોટમાંથી દૂર રહેવાની જરૂર નથી. આંધળી દોટ માટે ખાસ પ્રયત્ન ન થઈ જાય એ ધ્યાન રાખવાનું, કારણ કે આંધળી દોટની વાત આવે ને એટલે પછી નીતિ નિયમ સિદ્ધાંતને નેવે મૂકી દેવાની વાત આવે, એ નહીં કરવાનું. બાકી ઇટ્સ અ હ્યુમન ડ્યુટી, ઇટ્સ અ હ્યુમન એન્ડેવર એન્ડ ઇટ્સ અ હ્યુમન ડિગ્નિટી ટુ અર્ન મની. સારો પુરુષાર્થ કરીને સારું ધન કમાવવું એ મનુષ્યનું કર્તવ્ય છે અને મનુષ્યનું ગૌરવ પણ છે. અને એ ધન પછી તમે, મેં કહ્યું એમ, તમારા પછી પરિવારના, સમાજના સારા કામ માટે તમે વાપરો તો સમાજનો ઉત્કર્ષ થાય, દેશનો ઉત્કર્ષ થાય. એટલે આપણે ફરી એક વખત વાક્ય બોલું છું કે દોટમાંથી બહાર રહેવાનું નથી, આપણે આંધળી દોટમાંથી બહાર રહેવાનું છે. થેન્ક યુ. થેન્ક યુ સ્વામી. હવે આ દોટ અને આંધળી દોટ આનો ફરક તમે અમને શીખવ્યો, પણ હવે આ જ્યારે પૈસા કમાવા માટે અમે ગોલ્સ ડિસાઇડ કરીએ અને એમાં અમારી એક મહત્વાકાંક્ષા હોય, તો જ્યારે વ્યક્તિ પોતાની મહત્વાકાંક્ષા માટે કેટલો ભોગ આપવો જોઈએ? શું તે મહત્વાકાંક્ષા સમાજના કલ્યાણ માટે હોય તો શું તેણે મહત્વાકાંક્ષાને પરિવારથી પણ ઉપર મૂકવી જોઈએ? બેલેન્સ કરવાનું, પરિવાર અને સમાજનું બેલેન્સ કરવાનું. અને તમે બેલેન્સ કરો તો સારી રીતે કરી શકો છો. ઘણા મોટા બિઝનેસમેન છે એ 10, 20, 25, 30 કંપનીઓ પણ ચલાવે છે, એટલું બધું પણ મોટું કામ કરે છે. ગૂગલ કંપનીએ છેલ્લા 10 વર્ષમાં 850થી વધારે કંપની ખરીદી લીધી અને લાખો કર્મચારીઓ કામ કરે છે. એટલે વ્યવસ્થા, અનુકૂળતા એ વ્યવસાયમાં ગોઠવી શકાય છે. પણ જે પ્રશ્નની વાત કરી કે મહત્વાકાંક્ષા આપણે હોય અને એ સમાજ કલ્યાણની જ હોય તો પરિવારથી ઉપર ઉઠવું જોઈએ કે નહીં, તો એનો જવાબ છે ઉઠવું જોઈએ. કારણ કે આપણા સત્શાસ્ત્રોએ આપણને એ જ્ઞાન આપ્યું છે અને એ સમજણ આપી છે કે વસુધૈવ કુટુંબકમ, ધ હોલ વર્લ્ડ ઇઝ માય ફેમિલી. પરિવારને નકારીને નહીં, પણ જ્યારે સમાજની,
વિશ્વની વાત હોય ત્યારે આપણા સત્શાસ્ત્રોમાં બહુ જ સરસ આપણને શીખ આપવામાં આવી છે કે પરિવારનું સારું થતું હોય તો પોતાનું સારું છોડવું પડે તો છોડી દેવાનું, ગામનું સારું થતું હોય તો પરિવારનું થોડુંક ઓછું થતું હોય તો વાંધો નથી, દેશનું સારું થતું હોય એની માટે ગામનું છોડવું પડે તો એ ગામનું છોડી દેવાનું. જ્યારે સમાજ કલ્યાણ અને સમાજ ઉત્કર્ષ, રાષ્ટ્ર સેવા અને અધ્યાત્મ, આ હું ચારે ચાર શબ્દ બોલું છું, સમાજ સેવા અને સમાજ ઉત્કર્ષ, રાષ્ટ્ર સેવા અને અધ્યાત્મ, આ ચાર ક્ષેત્રમાં સર્વાંગી સમાજવ્યાપી દેશવ્યાપી લાભ થતો હોય તો કદાચ પોતાના પરિવારને આપણે થોડો ગૌણ કરીએ તો એ ખોટું નથી. તમે ઇતિહાસના પન્ના ઉપર જુઓ કે જે જે લોકોએ સમાજ માટે કે દેશ માટે મોટું કામ કર્યું છે એ લોકોએ ક્યાંક પરિવારની બહાર જઈને જ કર્યું છે, થોડાક પરિવારથી આમ આગળ વધીને પણ કર્યું છે. સતત પરિવાર સાથે એવો સમય વિતાવી નથી શક્યા. તમે બધા જ મહાપુરુષોનું જીવન લો પણ જ્યારે દેશનું સારું થતું હોય ત્યારે પરિવારને છોડવો એ પરંપરા અને સંસ્કૃતિ છે. અત્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ દેશની સેવામાં છે તો એ પરિવારથી દૂર થઈને પરિવારથી ઉપર ઉઠીને એ દેશની સેવા અત્યારે કરી રહ્યા છે, આપણી સામે પ્રત્યક્ષ છે. એટલે આવી રીતે આ પ્રશ્નનો ઉત્તર એ છે કે પૈસાની મહત્વાકાંક્ષામાં તમે પરિવારને ઓછો સમય આપો એ ખોટું છે, પણ સમાજ સેવા અને રાષ્ટ્રવાદ માટે કદાચ તમારે પરિવારને ઓછો સમય આપી શકાય એવું બને તો ઓછો સમય આપીને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે સમાજ સેવા અને દેશ સેવામાં જોડાવું જોઈએ. થેન્ક યુ. થેન્ક યુ સ્વામી. તો જ્યાં સુધી હું સમજું છું ત્યાં સુધી તમે એવું કહેવા માંગો છો કે પરિવારે આખા સમાજને પરિવાર માનવો અને એની પાછળ આપણી પોતાની પર્સનલ લાઈફ ફેમિલીને સમય ઓછો જાય તો એ ચલાવી શકે. ચોક્કસ. હવે બિઝનેસ અમે જ્યારે કરતા હોય ત્યારે એક ટીમ હોય અને ટીમ મેનેજમેન્ટ વગર અમે બિઝનેસ ના કરી શકતા હોઈએ, તો ટીમમાં પણ સંપ હોવો જરૂરી છે. મારો પ્રશ્ન એ છે કે કુટુંબ અને ધંધામાં સંપનું શું મહત્વ છે? અત્યંત મહત્વ છે. તમને કદાચ આશ્ચર્ય થશે કે અત્યારે અમારા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એક દિવસ એવો જતો નહીં હોય કે જેમાં એમણે સંપની વાત ન કરી હોય. 2016થી પોતે ગુરુપદે આવ્યા ત્યારથી આજ સુધી નોટ અ સિંગલ ડે એવો ગયો હોય કે એમણે સંપની વાત ન કરી હોય. કારણ કે આપણા સત્શાસ્ત્રોમાં પણ લખેલું છે કે કળિયુગમાં સંપ શક્તિ એ સૌથી બળવાન અને તાકાતવાન હશે. હવે જે વાત છે કે પરિવાર અને ધંધા માટે ટીમવર્ક એની ખૂબ જરૂર છે. તમે કદાચ નેશનલ જ્યોગ્રાફી કોઈ ચેનલ જોતા હોય, વાઇલ્ડ લાઈફ કોઈ ચેનલ જોતા હોય તો સિંહ અને સિંહણ પણ ટીમવર્કથી શિકાર કરે છે. સૌથી શક્તિશાળી પ્રાણી છે ને એ પણ ટીમવર્કથી કરે છે. 2-3-4 સિંહણ હોય એ હુમલો કરે અને ટ્રેપ કરે એના પ્રેને, એટલે કે એના શિકારને, અને પછી શિકાર કરે છે. કારણ કે ટીમવર્ક છે ને, ટીમનો શબ્દ TEAM ઇઝ ટીમ, ટુગેધર એવરી વન અચીવ્સ મોર. TEAM ટી ઇઝ ટુગેધર, ઇઝ એવરી વન, એ ઇઝ અચીવ્સ, એમ ઇઝ મોર. તો ટુગેધર એવરી વન અચીવ્સ મોર, એટલે કે સાથે રહીએ તો દરેકનો વિકાસ થશે, દરેકની પ્રગતિ થશે. એટલે પહેલી વાત આ છે કે ટીમવર્કની અત્યંત આવશ્યકતા છે. બીજી વાત કે ટીમ હોય એમાં એકબીજાની ખામીઓ પૂરાઈ જાય. ધારો કે આપણે 5 જણા ટીમમાં હોઈએ તો મારા વિચારમાં મારી કાર્ય પદ્ધતિમાં અમુક પ્લસ હોય અને અમુક માઇનસ હોય માણસ માત્રના, એમને કંઈક પોઝિટિવ ને કંઈક નેગેટિવ હોય તો મારું પોઝિટિવ છે એમની ખામી પૂરી કરે, એમનું પોઝિટિવ છે એ મારી ખામી પૂરી કરે. એટલે આખી ટીમ ભેગી થાય ને એટલે ખામીઓ નજીવી હોવાની શક્યતા રહે. ત્રીજી વાત કે ટીમ, દેર ઇઝ અ ડિફરન્સ બિટવીન ક્રાઉડ, ગ્રુપ
ટીમ રેલવે સ્ટેશન ઉપર બધા ભેગા જ હોય પ્લેટફોર્મ ઉપર પણ એને ટીમ ના કહેવાય ક્રાઉડ કહેવાય ટોળું કોઈને એકબીજા સાથે લેવા દેવા નહીં એનાથી સારું હોય ગ્રુપ કહેવાય કે ભાઈ અમે એક ગ્રુપ છીએ એ ગ્રુપમાં બધાના ઇન્ટેન્શન્સ એટલે કે ઈરાદાઓ એ સિદ્ધાંતને વળગેલા જ હોય જેમ તમે પીબીએનમાં બધા છો તો તમારું જે ચાર્ટર છે એટલે કે જે મુદ્દા છે જે ધ્યેય છે અને જે સિદ્ધાંત છે એને તમે બધા જ ભરેલા છો અને તમે બધા એકબીજાને મદદરૂપ થાવ છો બિઝનેસમાં અને પર્સનલ લાઈફમાં પણ કોઈ એક પ્રોજેક્ટ કરવાનો ત્યારે તમારા બધાને સામેલ ના કરી શકાય કોઈ પાંચ જણને કોઈ દસને સામેલ થઈ શકે એટલે ગ્રુપ છે એના કરતાં પણ આગળ ટીમ કે એ લોકો એક પ્રોજેક્ટ સારી રીતે પૂરો કરી શકે જેમાં બધાની વિચારધારા સરખી હોય જેમાં એકબીજા પ્રત્યે આપલેની ભાવના હોય ચોથી વાત કે ટીમ હોય ને એ વાવાઝોડું ખમી જાય ઇન્ડિવિજ્યુઅલ હોય ને એ વાવાઝોડું ખમે નહીં અને વાવાઝોડા તો આવવાના કેલિફોર્નિયામાં ત્યાં અમેરિકામાં વેસ્ટ કોસ્ટ ઉપર રેડવુડ ટ્રીઝ છે 150-200 ફૂટ ઉપર જાય થડ એના બહુ પહોળા છે ઘણા થડ તો એટલા છે કે આપણે 5-10 માણસ આમ એકબીજાના હાથ પકડીને આમ ગોળ વળીએ તો પણ એનું થડ આમ બથમાં ન આવે અને એક બે ઝાડ તો ભેગા છે તેના થડમાંથી આખો રોડ કાઢ્યો છે મોટરવે ગાડી જાય હવે 250 ફૂટ ઉપર જતા હોય ને આવું જાડું થડ હોય તો મૂળિયા તો કેટલા અંદર જોઈએ ફાઉન્ડેશન બિલ્ડિંગ જેમ વધારે હાઈરાઈઝ થાય એમ મૂળિયા તો અંદર જોઈએ ને વધારે ફાઉન્ડેશન આના તો 6-12 ફૂટ છે એટલે બધા બાયોલોજીસ્ટને બહુ આશ્ચર્ય થયું કે આવું બને નહીં અને પાછું કોઈ પડતું નહીં કેલિફોર્નિયા પાછો સેસ્મિક ઝોન છે ત્યાં વાવાઝોડા આવે ને અર્થક્વેકે આવે તે તપાસ કરી તે અતિ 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 આશ્ચર્ય જાણવા મળ્યું જે પૃથ્વી ઉપર બીજા કોઈ વૃક્ષોમાં જાણવા નથી મળ્યું શું જેમ માણસ છે એ પૃથ્વી ઉપર આપણે જગ્યા માટે રિસોર્સિસ માટે અને પૈસા માટે ઝઘડીએ છીએ એમ પૃથ્વીની નીચે બધા વૃક્ષોના મૂળિયા પાણી અને રિસોર્સિસ માટે ઝઘડતા હોય એ બાયોલોજીસ્ટ આપણને શીખવાડે છે પણ એ લોકોએ આ રેડવુડ ટ્રીઝમાં જોયું કે આ રેડવુડ ટ્રીઝ એના મૂળિયા એકબીજા સાથે ઝઘડતા નથી આમ એન્ટેંગલ થઈ ગયા એકબીજામાં એમ કહે ને આમ હળી મળી ગયા તેમ 2 ફૂટ પછી તમને ખબર ના પડે કે આ મૂળિયું આ ઝાડનું છે કે આ ઝાડનું છે એન્ટેંગલ આમ એકબીજામાં ઓતપ્રોત જે આપણે શબ્દ વાપરીએ છીએ એકદમ ઓતપ્રોત થઈ ગયા અને એકબીજાને પાણી અને રિસોર્સિસ શેર કરે છે એટલે નીચે બોન્ડિંગ એટલું જોરદાર છે ને કે એ ઊંડું નથી ને છતાં આટલા મોટા વૃક્ષને ટકાવી રાખે છે એટલે મૂળિયાઓનું ટીમવર્ક જોરદાર છે એટલે ટીમવર્ક હશે ને તો વાવાઝોડા ખમાશે નહીં તો વાવાઝોડા ન ખમાય અને છેલ્લી વાત બહુ જ સારા અમેરિકાના બાસ્કેટબોલ પ્લેયર કદાચ પૃથ્વી ઉપર બેસ્ટ બાસ્કેટબોલ પ્લેયર માઇકલ જોર્ડન તમે ગૂગલ ઉપર અથવા તો યુટ્યુબ ઉપર એની વિડીયોઝ જોશો એટલે ખબર પડશે કે કઈ કક્ષાના એક ખેલાડી છે એ માઇકલ જોર્ડન એમનું એક વાક્ય આફ્ટર હિઝ રિટાયરમેન્ટ એમનો એક ઇન્ટરવ્યુ હતો અદ્ભુત છે મને જે 10-એક વાક્યો ખૂબ ગમે છે જે આમ નજર સમક્ષ રાખીને આપણને સવારથી ઉઠીને સાંજ સુધી પ્રવૃત્તિ ક્રિયામાં પરોવાનું મન થાય એમનું એક વાક્ય આ છે માઇકલ જોર્ડન બોલેલા ઇન્ડિવિજ્યુઅલ ટેલેન્ટ્સ કેન વિન મેચિસ બટ ઓનલી ટીમવર્ક કેન વિન ટુર્નામેન્ટ્સ વ્યક્તિગત કળા હોય ને તો માણસ મેચ જીતી પણ જાય બ્રેઇન લારા કે સચિન તેંડુલકર હોય ગ્લેન મેગરાથ હોય એ જો એના દિવસે પરફોર્મન્સ આપી દે તો તમે મેચ જીતી જાઓ પણ આખી ટુર્નામેન્ટ જીતવી હોય ને તો એ ટીમવર્ક જ જોઈએ જે હમણાં T20માં વર્લ્ડ કપમાં આપણી પાસે ટેલેન્ટ ઘણી હતી પણ પાકિસ્તાન સામે 10 વિકેટ હાર્યા આપણે એમ નથી કહેતા કે ટીમવર્ક નહોતું ટીમવર્કનું આયોજન શ્રેષ્ઠ હોય પણ સમવેર ઇટ ડીડ નોટ ક્લિક જે દિવસે તમારું ટીમવર્ક ક્લિક ના થાય ને એ દિવસે હેવી લોસ આવે જ એટલે પરિવારમાં અને ધંધામાં બધી જ જગ્યાએ ટીમવર્ક તો જોઈએ જ
અને કળિયુગમાં તો ટીમવર્ક વગર કામ થશે જ નહીં.